હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ આજે તમારા માટે કોઈ રેસીપી લઈને નથી આવી. તો હા ફ્રેન્ડ્સ, આજે આપણે દરેક તે મૂંઝવતા વાળના પ્રશ્નોનું સોલ્યુશન જોશું. આપણે હેર સ્પા કરાવીએ એટલે ખુશ તો ખૂબ થઈ જઈએ, પણ 8 થી 10 દિવસમાં ફરી એને કન્ડિશન થઈ જાય છે. હવે કાં તો પાર્લરમાં ફરી ફોન કરી એપોઇન્ટમેન્ટની રાહ જુઓ અને વધુ ખર્ચો કરો અને એમાં પૈસા અને સમય બંને બગાડો. ઘણી વખત આ વિચારીને કે કંટાળીને આપણે હેર સ્પા કરાવવા જ ના જઈએ અને મનને મારી લઈએ. તો હવે મનને જરા પણ મારવાની જરૂર નથી. ઘરે જ આપણે DIY હેર સ્પા ક્રીમ બનાવીશું, અને એ પણ આપણા રસોડામાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી જ. તો જેનું પહેલું ઇન્ગ્રીડિયન્ટ છે ચોખા. તો તમે એ જ વિચારતો હશો કે ચોખામાં એવું શું છે જે તમે વાળમાં લગાવી શકો. હું પણ આ જ વિચારતી હતી, પણ મેં જ્યારથી ચોખાના ફાયદા જોયા ને હું પણ હેરાન થઈ ગઈ. તમને ખબર છે ચોખા વાળ માટે શું કરે છે? વાળને ઘાટા કરવામાં ચોખા જ મદદ કરે છે. તમે મીઠા ઉમર્યા વગરના ભાત બનાવતા હોય ને એ ઓસામણનો ઉપયોગ કરી શકો છો, કે પછી આવી રીતે સ્પા ક્રીમ બનાવી શકો છો. તમને તો હું બનાવીને બતાવું જ છું, પણ હું પણ આનો ઉપયોગ કરું છું અને એન્જોય કરું છું. આ ઉંમરે મેં જ્યારે વાળની સંભાળ રાખવાનું શરૂ કર્યું, તો તમે પણ અત્યારથી જ વાળની સંભાળ રાખવાનું શરૂ કરી દો. તમારા વાળમાં ક્યારેય કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં આવે. વાળમાં ઘણી રીતના ઇન્ફેક્શન થઈ જતા હોય છે, એમાં પણ ચોખા જ આપણને બચાવે છે. ચોખા આપણા વાળને મુલાયમ બનાવે છે અને સાથે સાથે વાળના મૂળને પણ મજબૂત બનાવે છે. હવે સ્પા ક્રીમ બનાવવા માટે અહીંયા મેં 1/4 કપ ચોખાને 2 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા છે. ચોખા આપણે સાદા ઠંડા પાણીમાં જ પલાળવાના છે, ગરમ પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો ફ્રેન્ડ્સ, આ ચોખાના ઉપયોગથી આપણે એટલી મસ્ત ક્રીમ તૈયાર થશે કે તમારા વાળ મજબૂત, સિલ્કી અને શાઇની થઈ જશે. ચોખા મેં નોર્મલ પાણીમાં પલાળેલા છે. એની સાથે મેં 2 ચમચી મેથી લીધેલી છે. મેથી પણ ચોખાની જેમ જ 2 કલાક પહેલાં નોર્મલ પાણીમાં પલાળી દીધેલી છે. આમાં ક્યાંય તમારે ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા મેથી આપણી એકદમ સરસ પલળી ગઈ છે. હાથેથી કટ કરતાં મેથીનો દાણો સારી રીતે કટ થઈ જાય છે. હવે આપણે પલાળેલા ચોખા છે ને એક મિક્સર જારમાં ઉમેરી દઈશું, અને પાણી કાઢવાનું નથી. પાણી સહિત જ આપણે ચોખા મિક્સર જારમાં ઉમેરીશું. એ જ રીતે આપણે મેથી પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું. અત્યારે આપણે મેથીનું પાણી નથી ઉમેરતા, સાઈડ પર રાખી દઈશું અને એનો આગળ ઉપયોગ કરશું. ફ્રેન્ડ્સ, તમે મેથીના ફાયદા જાણો જ છો કે મેથી આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. વાળ માટે તો એ આશીર્વાદ સમાન છે. તમારા વાળ એકદમ લાંબા થશે અને વાળના મૂળ મજબૂત થશે. તો આ પાણી સાઈડ પર રાખી દઈશું અને મેથી અને ચોખા આપણે પીસી લેશું. તો અહીંયા તમે જુઓ કે મેથી અને ચોખા પીસી અને આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે ગેસ પર એક સોસપેન લઈશું અને તૈયાર કરેલું મિશ્રણ આપણે સોસપેનમાં ઉમેરી દઈશું. હવે જે મિક્સરમાં આપણે પેસ્ટ વધેલી છે ને એમાં આપણે 1 કપ પાણી ઉમેરી અને મિક્સરમાં રહેલું બધું જ મિશ્રણ સોસપેનમાં ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને સતત હલાવતા રહેશું. અહીંયા જુઓ કે આપણે જે મેથીનું પાણી બચાવીને રાખેલું હતું ને એ પણ અત્યારે સોસપેનમાં ઉમેરી દીધું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને સતત આ રીતે હલાવશો ને એટલે તમારું ક્રીમ એકદમ મસ્ત તૈયાર થશે અને થોડી જ વારમાં તૈયાર કરેલું મિશ્રણ આપણું ઘટ થવા માંડશે. અહીંયા માત્ર એકાદી મિનિટમાં તમે જોઈ શકો છો કે આ મિશ્રણ ઘટ થઈ ગયું છે. તો ફરી પાછું આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું અને સતત હલાવતા રહેશું. તો 1 થી 2 મિનિટમાં જ મસ્ત મજાનું ક્રીમનો બેઝ તૈયાર થઈ જાય છે. તો આજે આપણે નેચરલ પ્રોડક્ટ તૈયાર કરવાની છે. એ માટે એલોવેરા લીધેલું છે. તો એલોવેરાનો ઉપરનો પાર્ટ અલગ કરીને ચમચીથી કરશો ને એટલે તમારો એલોવેરા જેલ અલગ થઈ જશે. અહીંયા તમે બજારમાં મળતા તૈયાર એલોવેરા જેલનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સરમાં લઈ લીધું છે. માત્ર એક જ વખત મિક્સર ચલાવશો ને એટલે આ રીતનું મસ્ત ક્રીમ તૈયાર થઈ જશે. હવે જે આપણે ચોખાનો બેઝ તૈયાર કરીને રાખેલો છે ને એ પણ ઠંડો થઈ ગયો છે. તો એક બાઉલ ઉપર ચાયણો રાખશું અને જે ઠંડો થયેલો ચોખાનો બેઝ છે ને એ ચાયણામાં લઈ લેશું. અને હવે જે એલોવેરા જેલ તૈયાર કરેલું છે ને એ પણ ચાયણામાં ઉમેરી દઈશું. આ રીતે બંને મિક્સ કરી અને સ્પેચ્યુલાની મદદથી ગાળશો ને એટલે સ્મૂથ ક્રીમ તૈયાર થઈ જશે. આ ક્રીમ વાળમાં લગાવવાથી વાળમાં થતો ખોડો પણ દૂર થઈ જશે અને વાળના મૂળ એકદમ મજબૂત થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે આ રીતે કરવાથી બધું જ ક્રીમ નીચે આવી ગયું છે અને આ વધેલું પ્રોડક્ટ પણ આપણે ફેંકી દેવાની નથી. એ તમે ફેસ ઉપર મસાજ કરી શકો છો. આનાથી તમે ફેસ ઉપર મસાજ કરશો ને એટલે તમારો ચહેરો એકદમ ચમકીલો થઈ જશે. ફેસ ઉપર થતા પિમ્પલ્સના ડાઘ હોય, કાળા ડાઘ હોય તો એ પણ દૂર થઈ જશે.
એ છે વિટામિન ઈની કેપ્સ્યુલ. આ કેપ્સ્યુલ તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં આરામથી મળી જશે અને માત્ર 2 જ રૂપિયાની એક કેપ્સ્યુલ આવે છે. વિટામિન ઈ વાળને મજબૂત, સિલ્કી અને શાઇની બનાવશે. 3 કેપ્સ્યુલ ઉમેરી અને આ રીતે મિશ્રણ મિક્સ કરી લેશું. સાથે અડધા લીંબુનો રસ ઉમેરશું. લીંબુ જો તમારી સ્કિનને સૂટ થતું હોય ને તો જ ઉમેરવાનું, બાકી તમે દહીં પણ ઉમેરી શકો છો. લીંબુ ઉમેરવાથી જો તમારે ખોડાનો ભાગ વાળમાં હશે ને તો ખોડો તરત જ દૂર થઈ જશે. લીંબુનો રસ પણ તૈયાર થયેલા ક્રીમ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણી હેર સ્પા માટેની સ્પેશિયલ પ્રોડક્ટ તૈયાર થઈ ગઈ છે. આ પ્રોડક્ટ તમે બનાવી અને 15 થી 20 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. વીકમાં તમે એક વખત આ પ્રોડક્ટ વાળમાં યુઝ કરશો ને તો ફ્રેન્ડ્સ તમે જાદુઈ અસર જોશો. તમારા વાળ એકદમ સિલ્કી, શાઇની અને લાંબા પણ થશે. તો હવે આપણે આ પ્રોડક્ટનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ જોઈ લઈએ. શરત એટલી કે આ બધી વસ્તુ એકદમ સારી રીતે ઠંડી થઈ જાય ને પછી જ ઉપયોગમાં લેવાની છે. બિલકુલ ગરમ ના હોવી જોઈએ. ગરમ હોય તો વાળને નુકસાન કરશે. હવે આ પ્રોડક્ટને કઈ રીતે યુઝ કરવું એ પણ બતાવી દઉં. તો વાળ આ રીતે લેવાના, પાથી પાડી અને પાથીએ આ રીતે લગાવી દેવાનું. હેર સ્પા ક્રીમ તમારા ઉપરથી નીચે સુધી વાળમાં લાગી જવું જોઈએ. આ રીતે પાથી પાડીને લગાવશો ને એટલે માથામાં ખોડો હશે ને તો એ પણ દૂર થઈ જશે. અને આંગળીની મદદથી આ રીતે મસાજ પણ કરતું રહેવાનું. ઉપર સ્કાલ્પમાં લગાવી લીધા પછી વાળમાં આ રીતે લગાવી દેવાનું. આંગળાની મદદથી આ રીતે કરવાનું, એટલે એક એક વાળમાં ક્રીમ સારી રીતે લાગી જાય. તો અહીંયા તમે જોયું ને કે ઉપરથી નીચે સુધી વાળમાં મેં આ ક્રીમ લગાવી દીધું છે. આ રીતે ક્રીમ લગાવી વાળ ઉપર લઈ અને એક ક્લિપ લગાવી દેવાની. હવે જે આપણે નીચે અહીં થોડા કોરા વાળ દેખાય છે ને ત્યાં પણ ક્રીમ લગાવી દેશું. બસ તમે જોઈ શકો છો કે એક એક વાળમાં મેં સારી રીતે ક્રીમ લગાવી દીધું છે. ક્રીમ લગાવી દીધા પછી અડધી કલાક વાળમાં આ રીતે ક્રીમ રહેવા દેવાનું છે અને ઠંડા પાણીથી માથું ધોઈ નાખવાનું. ઠંડા પાણીથી માથું ન ધોઈ શકતા હોય તો હુંફાળું ગરમ પાણી કરવાનું, પણ વધારે ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો. અને અત્યારે શેમ્પૂનો પણ ઉપયોગ નથી કરવાનો. એક વખત સાદા પાણીથી વાળ ધોઈ અને ચોખ્ખા કરી લેવાના, પછી શેમ્પૂ કરવાનો. સ્પા ક્રીમનો ઉપયોગ કરી અને જ્યારે વાળમાં લગાવ્યા પછી અહીંયા તમે વાળ જોઈ શકો છો. એકદમ સિલ્કી અને શાઇનિંગ હેર થઈ ગયા છે. આ રીતે તમે વીકમાં એક વખત કરશો ને એટલે તમારા વાળ એકદમ મસ્ત સિલ્કી અને શાઇની થઈ જશે. તો ફ્રેન્ડ્સ, માત્ર 10 રૂપિયામાં તમને હેર સ્પાની રીત કેવી લાગી? આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.